गुड मॉर्निंग फ्रेंड्स, आज आप चैप्टर एक संबंध ने विधेय में स्वाध्याय 1.1 ना दाखलाओ जोईशु। पहले दाखलो छे प्रश्न 12, साबित करो के बधा ज त्रिकोणों नो गण कैपिटल ए पर व्याख्यायित संबंध कैपिटल आर छगड़े कौंस में क्रमिक निजोड़ में T1, T2 त्रिकोण T1 ए त्रिकोण T2 ने समरूप छे, ए साम्य संबंध छे एम साबित करवानो छे। आपणे बीजो सवाल छे त्रण काटकोण त्रिकोणो, तो पहलो काटकोण त्रिकोण T1 नी बाजुओ 3, 4, 5, बीजो काटकोण त्रिकोण T2 एनी बाजुओ 3, 5, 12, 13 अने तीजो काटकोण त्रिकोण T3 नी बाजुओ 6, 8, 10 छे। तो T1, T2, T3 माथी कया त्रिकोण संबंध कैपिटल R द्वारा संबंधित छे, बराबर? ओके, तो पहले अपने साम्य संबंध छे एम साबित करिए। साम्य संबंध छे एम साबित करवा कहेलु छे एटले खबर ज छे के तमारो संबंध आर जे छे ए स्ववाचक सम्मित अने परंपरित थवानो ज छे। ओके, त्यાર પછી બીજો દાખલો, બીજો જે ક્વેશ્ચન છે એનો ડિસ્કસ કરીએ। તો આ તમારો સંબંધ છે, તો આપણે ચેક કરતા જઈએ છીએ ફટાફટ। આર એટલે રિફ્લેક્સિવ, એ આપણે ચેક કરવાનું છે। तो फॉर ऑल पी बिलोंग्स टू कैपिटल ए। ओके, अब हम लिख सकूं त्रिकोण T1 ए त्रिकोण T1 ने समरूप छे, माटे T1, T1 बराबर कितने T1 जाओ से T1, T1 belongs to capital R, माटे capital R स्ववाचक छे, बराबर छे? ओके, R पछी S, S एटले symmetric, for all T1, T2 belongs to capital A, yamma T1, T2 belongs to capital R, આપણને આપેલું છે, તો which implies, હું આમ લખી શકું કે ત્રિકોણ T1A ત્રિકોણ T2 ને સમરૂપ છે। ચાલો હવે T1 અને T2 એની આપણે જગ્યા બદલી કરીએ, તો આને હું આમ લખી શકું ત્રિકોણ T2A ત્રિકોણ T1 ને સમરૂપ છે, બરાબર છે? તો એનો કોઈ મીનિંગ બદલાતો નથી, સાચું જ છે। તો વિચ ઇમ્પ્લાઇઝ T2, T1 એટલે યામમાં લખશું આપણે this belongs to capital R, તો આપણે સિમેટ્રિક માટે આ સાબિત કરવાનું હોય છે જે આપણું સાબિત થઈ ગયું, માટે કેપિટલ R સમમિત છે। ક્લિયર? ચાલો હવે ત્રીજું, આ ST ત્રીજું T આવશે, T એટલે ટ્રાન્ઝિટિવ। तो फॉर ऑल T1, T2, T3 बिलोंग्स टू कैपिटल ए, T1, T2 बिलोंग्स टू कैपिटल आर, कॉमा T2, T3 बिलोंग्स टू कैपिटल आर, आ पक्ष छे, तो विच इम्प्लाइज, सो लखा से त्रिकोण T1A त्रिकोण T2 ने समरूप छे, अने अने त्रिकोण T2A त्रिकोण T3 ने समरूप छे, બરાબર છે? ઓકે, તો આના પરથી માટે
આપણે કન્ટિન્યુ છે ફોર ઓલ t1 કોમા t2 કોમા t3 બિલોંગ્સ ટુ કેપિટલ A t1 કોમા t2 બિલોંગ્સ ટુ R t2 કોમા t3 belongs to capital R, which implies तो T1 समरूप T2, T2 समरूप T3. ओके अब हमारे साबित सो करवाना चाहिए T1 कॉमा T3 belongs to capital R. तो आपने ना पति लकी दिए कि T1 समरूप T2, T2 समरूप T3. तो मैंने जरूर कोई चाहिए T1 समरूप T3. माते वो हम लकी सकते हैं which implies त्रिकोण T1 A त्रिकोण T3 ने समरूप छे बराबर तो व्हिच इम्प्लाइज थैंक यू ग्रेविट के जोड़मा T1 कॉमा T3 बिलोंग्स टू कैपिटल R तो आपने आज बतावानो हतो कंसिडिव माटे माटे कैपिटल R A परंपरित छे माटे कैपिटल R A स्ववाचक सम्मित अने परंपरित होवाथी कैपिटल R A गण A पर साम्य संबंध छे चलो बीजो सवाल छे आपणो त्रण काटकोण त्रिकोणना माप आपणने आपेला छे T1 માટે બાજુના માપ કોણ છે 3 4 5 T2 માટે 5 12 13 ને T3 માટે 6 8 10 ઓકે તો આપણે કોની વચ્ચે સમરૂપ આ કયા ત્રિકોણ સમરૂપ છે તે આપણે જોવાનું છે તો તમને એટલું સમજ પડે છે કે 3/6 is equal to કેટલા આવશે 1/2 4/8 તો 1/2 અને 5/10 તો 1/2 થઈ ગયા એટલે T1 અને T3 માટે હું અનુરૂપ બાજુઓનો ગુણોત્તર લઉં તો એ સરખો આવી ગયો બરાબર માટે T1 અને T3 T1 A T3 સાથે સંબંધિત છે બરાબર અથવા T3 એ T1 સાથે સંબંધિત છે ક્લિયર ઓકે આ બે તેનો જો સંબંધ છે કે સમરૂપ છે હવે આપણે ચેક કરીએ T2 T3 તો 5/6 આ 12/8 13/10 તો પ્રત્યેક અનુરૂપ બાજુનો ગુણોત્તર સરખો આવતો નથી બરાબર માટે T2 અને T3 સમરૂપ ત્રિકોણો નથી હવે તમે T1 અને T3 ચેક કરો તો T1 અને T2 તો 3/5 નોટ ઇક્વલ ટુ 4/12 નોટ ઇક્વલ ટુ 5/13 માટે T1 અને T2 समरूप त्रिकोणों नथी बराबर એટલે કે સંબંધ R ને સેટિસ્ફાય કરતા નથી ઈટ મીન્સ કે બીજા પ્રશ્ન જવાબ શું આવશે તો T1 અને T3 સમરૂપ ત્રિકોણ છે માટે T1 એ T3 સાથે સંબંધિત છે ઓકે ચાલો હવે આ જ દાખલામાં હું સમરૂપને બદલે એકરૂપ આપી દઉં તો તમારું ઉદાહરણ 2 થઈ જાય છે ઉદાહરણ 2 માં ગણ A ને બદલે ગણ T કીધેલો છે અને સમરૂપને બદલે તમારે એકરૂપ ત્રિકોણ છે એવું જોવાનું છે અને સામ્ય સંબંધ છે એમ ચેક કરો બરાબર અથવા તો સામ્ય સંબંધ છે એમ સાબિત કરો તો સાબિત કરો છે એમ આપેલું છે તો આ દાખલો આવડશે એટલે ઉદાહરણ 2 તમને આવડી જવાનું છે ટેક્સ્ટબુકનો બરાબર તો ઉદાહરણ 2 તમને હું હોમવર્કમાં આપું છું ગણ A ને બદલે ગણ T દેલો છે એટલે સમરૂપને બદલે એકરૂપ તો તમારે આ જે પહેલો ભાગ બતાવ્યો આપણે કે સમરૂપને બદલે એકરૂપ લખી દેવાનું છે ઓકે સ્વર્ધી 1.1 નો પ્રશ્ન 13 સાબિત કરો કે તમામ બહુપણના ગણ
कैपिटल ए पर व्याख्यायित संबंध कैपिटल आर छगड़े काउंस में प्रमुख जोड़ में पी वन कॉमा पी टू जहाँ पी वन अने पी टू नी बाजुओं की संख्या समान छे तो ये साम्य संबंध छे अने पछी एम कीधु के बहुकोण बराबर के जेनी एन बाजू स्मॉल एन बाजू छे तेने आपणे बहुकोण कीधु स्मॉल एन बाजू वालो तो ए एन की किंमत जो आपणे 3 मूकी दीए तो त्रिकोण थई जाय तो 3 4 अने 5 लंबाईनी बाजू वाला काटकोण त्रिकोण साथे संबंध आ धरावता गण कैपिटल ए ना तमाम घटकोनो गण शू मळशे एम तमने क्वेश्चन पूछेलो छे ओके बराबर એટલે બહુકોણ વિશે સાબિત કરશું બહુકોણ તો આપણે n બાજુવાળો બહુકોણ લઈ લઈએ છે કે n બાજુઓ છે n belongs to capital n n ની વેલ્યુ 3 મૂકો તો બહુકોણ ત્રિકોણ થઈ ગયો બરાબર ઓકે હવે સપોઝ તમને અમારે બીજો દાખલા એક્સ્ટ્રા પૂછવો હોય તો n ની વેલ્યુ 4 માટે પૂછે તો શું થઈ ગયો ચતુષ્કોણ થઈ ગયો તો તમને એ રીતે પણ ક્વેશ્ચન પૂછી શકાય ઓકે ચાલો તો બહુકોણમાં આપણે n બાજુ લીધી છે પણ n belongs to capital અને n હું આપી દઉં છું કે greater or equal to 3 ત્રિકોણ થી સ્ટાર્ટ થશે બરાબર છે ઓકે એટલે n is greater or equal to 3 તો તમે આ રીતે પણ ક્વેશ્ચન પૂછી શકાય ઓકે તો હવે આપણે એને પહેલા સામ્ય સંબંધ છે બતાવશો પછી બીજા ક્વેશ્ચન પર ડિસ્કસ કરીએ ચાલો ફર્સ્ટ r એટલે reflexive તો ફોર ઓલ P belongs to capital A, P1 અને P1 ની બાજુઓની સંખ્યા સમાન છે બરાબર તા કહી શકાય માટે ક્રમિક જોડમાં P1, P1 belongs to capital R માટે कैपिटल आर ए स्ववाचक छे बराबर चलो बीजू एस आर पछी एस सिमेट्रिक फॉर ऑल पी वन कॉमा पी टू बिलोंग्स टू कैपिटल ए क्रमिक जोड़ में पी वन कॉमा पी टू बिलोंग्स टू कैपिटल आर विच इम्प्लाइज पी वन अने पी टू नी बाजुओनी संख्या समान छे बराबर छे चलो हवे आ बेनी जगह बदली करिए तो शू लखाशे P2 અને P1 ની બાજુઓની સંખ્યા સમાન છે બરાબર તો આ બંને વાક્યનું અર્થઘટન બંને વિધાનનું અર્થઘટન બદલાતું નથી વિચ ઇમ્પ્લાઇઝ વ્યંજક જોડમાં P1, P2 બિલોંગ્સ ટુ કેપિટલ R तो सिमेट्रिक में આપણે આ સાબિત કરવાનું હોય છે બરાબર ઓકે માટે કેપિટલ R A સમમિત છે ચાલો S પછી હવે T કેપિટલ T ટ્રાન્ઝિટ ફોર ઓલ P1, P2, P3 belongs to capital A क्रमिक जोड़ में P1 कॉमा P2 belongs to capital R कॉमा क्रमिक जोड़ में P2 कॉमा P3 belongs to capital R which implies चल तो P1 अने P2 ની બાજુઓની સંખ્યા સમાન છે અને P2 અને P3 ની
बाजुओनी संख्या समान छे, which implies, और हमारे साबित शुं करवानुं छे, P1, P3 belongs to capital R, बराबर छे, ओके, तो आना पर हम लखी सकूं, मैंने आपनी जरूर छे, तो P1 અને P3 ની બાજુઓની સંખ્યા સમાન છે, બરાબર? ચાલો, માટે આપણે લખ્યું વિચ ઇમ્પ્લાઇઝ ક્રમિક જોડમાં P1, P3 બિલોંગ્સ ટુ કેપિટલ આર, તો ટ્રાન્ઝિટિવમાં આપણે આ સાબિત કરવાનું હતું, બરાબર છે? માટે કેપિટલ આર એ પરંપરિક છે, માટે કેપિટલ આર એ સ્વવાચક સંમિત અને પરંપરિક હોવાથી કેપિટલ આર એ સામ્ય સંબંધ છે. ત્રણ કોમા ચાર અને પાંચ લંબાઈની બાજુઓ વાળા કાટકોણ ત્રિકોણ સાથે સંબંધ કેપિટલ આર ધરાવતા કોણ કેપિટલ એ ના તમામ ઘટકોના ગણ શું મળે. આ આપણો બીજો ક્વેશ્ચન છે. ઓકે, તો ત્રણ ચાર ને પાંચ નંબરની બાજુવાળો ત્રિકોણ કાટકોણ ત્રિકોણ જ છે અને સંબંધ આરમાં આપણને શું કીધેલું છે કે P1 અને P2 ની બાજુની સંખ્યા સમાન છે. તમે કોઈ પણ બે કાટકોણ ત્રિકોણ લેવાના તેની સંખ્યા તો તમારી સમાન જ આવવાની છે. માટે આપણો જવાબ શું આવશે કે ગણ કેપિટલ એ એ બધા જ કાટકોણ ત્રિકોણોનો ગણ થશે, બરાબર છે? ચાલો હવે બીજો એક દાખલો લઈએ છે. સ્વાધ્યાય 1.1 નો પ્રશ્ન 11, એમાં પણ બે ભાગ છે. પહેલો ભાગ લખું છું, સાબિત કરો કે સમતલમાં આવેલા બિંદુઓના ગણ કેપિટલ એ પર વ્યાખ્યાયિત સંબંધ કેપિટલ આર સગડે કૌંસમાં ક્રમયુક્ત જોડમાં યામાં ઈ કોમા ક્યુ કે જ્યાં ઉગમ બિંદુથી બિંદુ પીનું અંતર એ ઉગમ બિંદુથી બિંદુ ક્યુ ના અંતર જેટલું જ છે. આ રીતે આર હોય તો આર એ સામ્ય સંબંધ છે એ આપણે સાબિત કરવાનું છે. બીજા ક્વેશ્ચન ડિસ્કસ પછી કરીએ છીએ. ઓકે, ચાલો, તો આ આપણને આપી દીધેલું છે સંબંધ આર છે. હવે આને હું આમ લખી શકું બીજી રીતે, દેટ ઇઝ શોર્ટમાં લખવું હોય તો
ઉગમ બિંદુ થી પી નું અંતર તો ઓપી અને ઉગમ બિંદુ ને ઓ નામ આપી દેમ ક્યુ તો આપેલું છે તો ઓક્યુ બરાબર એ સરખું જ છે હવે આપણને ખબર છે બાજુમાં મને શું કહેવું પડશે ઓ ઇઝ નોટ ઇક્વલ ટુ પી ઇઝ નોટ ઇક્વલ ટુ ક્યુ ત્રણે ત્રણ બિંદુ સરખા નથી એકના એક નથી બરાબર છે તમે શોર્ટમાં લખી દીધું તો મારે આ લાંબુ લાંબુ વાક્ય લખવું નહીં પડશે બરાબર છે ચાલો હવે ફર્સ્ટ આર્ક એટલે આપણે રિફ્લેક્સિવ જોવાનું છે તો ફોર ઓલ પી બિલોંગ્સ ટુ ગણ આપણને એ આપેલો છે સમતલમાં આવેલા બિંદુઓનો ગણ એ છે તો પી બિલોંગ્સ ટુ કેપિટલ એ તો ઓપી ઇઝ ઇક્વલ ટુ ઓપી બરાબર ને વાક્યમાં લખવું હોય તો ઉગમ બિંદુથી બિંદુ પી નું અંતર એ ઉગમ બિંદુથી બિંદુ પી ના અંતર જેટલું જ છે એમ લખો ચાલો માટે અહીંયા હું લખી શકું કે ક્રમયુક્ત જોડમાં પી કોમા પી બિલોંગ્સ ટુ કેપિટલ આર હોવાથી કેપિટલ આર સ્વવાચક છે બરાબર છે ચાલો હવે આર પછી એસ એસ એટલે સિમેટ્રિક ફોર ઓલ P, Q belongs to capital A. ક્રમયુક્ત જોડમાં P, Q belongs to capital R, which implies OP is equal to OQ. બરાબર હવે which implies મારે ક્રમયુક્ત જોડમાં capital Q, capital P belongs to R બતાવવાનું છે તો આને હું આમ લખી શકું કે ઓ થી ક્યુ નું અંતર ઓ ક્યુ ઇઝ ઇક્વલ ટુ ઓ થી પી નું અંતર ઓ પી બરાબર તો આપણને ખબર છે કે મિનિંગ બદલાવાનો નથી તો સિમેટ્રિક માટે આપણે આ સાબિત કરવાનું રહે છે માટે કેપિટલ આર એ સમમિત છે બરાબર ચાલો હવે ત્રીજું એસ પછી ટી ટ્રાન્ઝિટિવ ફોર ઓલ પી કોમા ક્યુ કોમા આર બિલોંગ્સ ટુ કેપિટલ એ ચલો ક્રમયુક્ત જોડમાં પી કોમા ક્યુ બિલોંગ્સ ટુ કેપિટલ આર અને ક્રમયુક્ત જોડમાં ક્યુ કોમા કેપિટલ આર બિલોંગ્સ ટુ કેપિટલ આર હવે અહીંયા આર એ બિંદુ છે ને આર એ આ સંબંધનો આર છે ઓકે ચલો તો વિચ ઇમ્પ્લાઇઝ આના પરથી શું લખાશે ઓપી ઇઝ ઇક્વલ ટુ ઓકે બરાબર અને ચાલો આ જે છે એના પરથી શું લખાશે તો ઓ ક્યુ ઇઝ ઇક્વલ ટુ ઓ આર બરાબર છે ચાલો હવે મને ટ્રાન્ઝિટિવ માટે શું સાબિત કરવું પડશે ક્રમયુક્ત જોડમાં પી કોમા આર બિલોંગ્સ ટુ કેપિટલ આર તો વિચ ઇમ્પ્લાઇઝ બતાવી દો કે ઓપી ઇઝ ઇક્વલ ટુ ઓઆર બરાબર ચાલો તો કન્સિડર માટે જે સાબિત કરો છો આપણું આવે માટે કેપિટલ આર એ પરંપરિક છે માટે કેપિટલ આર એ સ્વવાચક સંમિત અને પરંપરિક હોવાથી કેપિટલ આર એ સામ્ય સંબંધ છે સ્વધે એક પોઈન્ટના પ્રશ્ન 11 નો બીજો ભાગ સાબિત કરો કે ઉગમ બિંદુ સિવાયના બિંદુ પી સાથે સંબંધ આર ધરાવતા બધા જ બિંદુઓનો ગણ એ પી માંથી પસાર થતું અને ઉગમ બિંદુ કેન્દ્ર વાળું વર્તુળ છે આપણને ખબર છે ઓ ઇઝ નોટ ઇક્વલ ટુ પી ઇઝ નોટ ઇક્વલ ટુ ક્યુ ને બિલોંગ્સ ટુ કેપિટલ એ ધારો કે ઉગમ બિંદુ 00 જવું પડશે પી ને આપણે x1 y1 ધારી લઈએ છીએ અને ક્યુ બિંદુ ને x2 y2 ધારી લઈએ છીએ હવે ઓપી ઇઝ ઇક્વલ ટુ ઓક્યુ બરાબર છે તો ઇઝ ઇક્વલ ટુ એ તો આપણને આપેલું જ છે ને ઇઝ ઇક્વલ ટુ આપણે આર ધારી લઈએ
કે ધારો કે આ જે અંતર છે એ સ્મોલર છે તો ત્રિજ્યા હંમેશા ગ્રેટર ધેન 0 આવશે ચાલો માટે ઓ થી પી નું અંતર તો શું આવશે વર્ગમૂળમાં x1 - 0 નો હોલ સ્ક્વેર વત્તા y1 - 0 નો હોલ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ વર્ગમૂળમાં x2 - 0 નો હોલ સ્ક્વેર વત્તા y2 - 0 નો હોલ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ આ બરાબર છે ચાલો માટે શું મળી ગયું આપણને તો x1 સ્ક્વેર વત્તા y1 સ્ક્વેર નું વર્ગમૂળ ઇઝ ઇક્વલ ટુ વર્ગમૂળમાં x2 સ્ક્વેર પ્લસ y2 સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ r હવે બંને બાજુ વર્ગ લઈ લઈએ તો x1 સ્ક્વેર વત્તા y1 સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ x2 સ્ક્વેર વત્તા y2 સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ r સ્ક્વેર બરાબર છે ચાલો તો કહી શકાય કે જે વર્તુળ દર્શાવે છે કારણ કે તમને ખબર છે વર્તુળનું પ્રમાણિત સમીકરણ શું થાય x - 0 હોલ સ્ક્વેર વત્તા y - 0 હોલ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ r સ્ક્વેર ઇટ મીન્સ કે x સ્ક્વેર પ્લસ y સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ r સ્ક્વેર આ વર્તુળનું પ્રમાણિત સમીકરણ છે બરાબર છે તો આ તમારું 0 0 કેન્દ્ર થઈ જાય છે ત્રિજ્યા r છે તમને ખબર જ છે વર્તુળ તમે 10મા ધોરણમાં શીખીને આવેલા છો સમજાય છે અને 11મા પણ તમને ડીપ માં આવી ગયું છે ક્લિયર તો અહીંયા x અને y ની એકવાર કિંમત x1 માં લીધેલી છે અને બીજીવાર x અને y ની કિંમત x2 y2 લીધેલી છે બરાબર છે ઓકે માટે આપણો ક્વેશ્ચન જે હતો એ સાબિત થઈ ગયો કે ઉગમ બિંદુ સિવાયના બિંદુ P સાથે સંબંધ R ધરાવતા બધા જ બિંદુઓનો ગણ A P માંથી પસાર થતું અને ઉગમ બિંદુ કેન્દ્રવાળું વર્તુળ છે બરાબર આ તમારો જનરલ છે એમાં પછી આપણે આ વેલ્યુ મૂકતા જવાનું ક્લિયર ઓકે સમજાય છે ને આ જનરલ સમીકરણ લખ્યું છે એમાં એકવાર P ઓફ x, y ને બદલે તમારે શું લેવાનું છે x1, y1 અને બીજી વાર તમારે x2 y2 લઈ લો તો બીજો ભાગ જે છે એ MCQ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે તો એમાં તમને પૂછશે ખાલી જગ્યા તો આ તમારે જવાબ આવશે ખાલી જગ્યામાં આ પૂછશે બરાબર કે P માં પસાર થતું ખાલી જગ્યા છે તો આપણે લખવાનું કે ઉગમ બિંદુ કેન્દ્રવાળું વર્તુળ છે તો એના માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ઓકે થેન્ક યુ વેરી મચ